नमस्ते विद्यार्थी मित्रों, धोरण 11 विषय रसायन विज्ञान प्रकरण नंबर 3 आजना वीडियो लेक्चर की अंदर आपको हार्दिक स्वागत है। आज आप टॉपिक है परमाणीय त्रिज्याना बे प्रकार वलणों। हम परमाणीय त्रिज्या की अंदर बे प्रकार वलणों जो मे एक आ बे प्रकार वलणों एक केन्द्रीय वीजभार शक्ति स्तर वे समझाई शक। परमाणीय त्रिज्याना वलण एक केन्द्रीय भार एटले के केन्द्र में रहेला प्रोटोन की संख्या और शक्ति स्तर एटले के बाह्यतम कक्षा थी पण परमाणीय त्रिज्या समझावी शकाय। केन्द्रीय वीजभार एटले केन्द्र में रहेला प्रोटोन की संख्या पण परमाणीय त्रिज्या ने असर करे छे। शक्ति स्तर एटले के बाह्यतम कक्षाना इलेक्ट्रॉन पण परमाणीय त्रिज्या ने असर करे छे। एमां एकज आवर्तना परमाणीय त्रिज्यानुं वलण एकज आवर्तमां परमाणीय त्रिज्यानुं वलण क्या प्रकारनुं होय। हवे आपणे वात करी लिथियम नी। लिथियम एन बराबर बीजा आवर्तनुं छे। लिथियम आ लिथियम एनुं केन्द्र आ पेली कक्षा अने एनी बीजी कक्षा। लिथियमना अंदरना बे इलेक्ट्रॉन छे अने बीजा आवर्तनी अंदर एक इलेक्ट्रॉन छे। हवे एना पछीनुं तत्व बेरिलियमनी वात करूं। लिथियम पछी बेरिलियम परमाणु क्रमांक 4 तो एनु केन्द्र आ पेली कक्षा आ बीजी कक्षा। अहीं बे इलेक्ट्रॉन छे अने अहीं एक इलेक्ट्रॉन छे। हवे परमाणु क्रमांक 5 बोरोन नी वात करूं तो परमाणु क्रमांक 5 आ बोरोन नुं केन्द्र आ बोरोन नी एन बराबर 1 पेलो आवर्त आ एन बराबर 2 અહીંયા બે ઇલેક્ટ્રોન છે અને અહીં બેરિલિયમના બે થાય 4 બોરોન માટે આ 1 આ 2 અને 3 હવે થાય છે શું એક જ આવર્તમાં એટલે કે એન બરાબર 2 લિથિયમ બેરિલિયમ બોરોન પછી કાર્બન આવે નાઇટ્રોજન આવે ઓક્સિજન આવે ફ્લોરિન બધામાં દાખલ થતો ઇલેક્ટ્રોન એન બરાબર 2 માં જાય છે એટલે કેન્દ્રથી અંતર એટલું ને એટલું રહે જો આ ઇલેક્ટ્રોનનું અંતર એટલું છે આ ઇલેક્ટ્રોન છેલ્લા ઇલેક્ટ્રોનનું અંતર એટલું आ बधानुं अंतर एटलुं पण सामे केन्द्रमां रहेला प्रोटोननी संख्या वधती जाय छे। केन्द्रमां शुं वधता जाय प्रोटोन। लिथियमनो परमाणु क्रमांक 3 छे तो केन्द्रमां प्रोटोन केटला होय 3 आना केन्द्रमां प्रोटोन 4 आना केन्द्रमां प्रोटोन 5 हवे केन्द्रमां प्रोटोननी संख्या वधती जाय छे अने अंतर एन बराबर 2 मां बधामां दाखल थतो इलेक्ट्रॉन एक ज संयोजकता कोषमां दाखल थाय छे एन बराबर 2 एन बराबर 2 एन बराबर 2 में जाए अंतर सरखू है सामे केन्द्रनो वीजभार वधे छे एने कहेवाय असरकारक केन्द्रीय वीजभार। असरकारक केन्द्रीय वीजभार एटले केन्द्र में रहेला प्रोटोन की संख्या 5 छे कार्बन में प्रोटोन की संख्या 6 होय नाइट्रोजन में प्रोटोन की संख्या 7 होय अने फ्लोरिन नी अंदर प्रोटोन की संख्या 9 होय तो केन्द्र नी अंदर प्रोटोन की संख्या 9 छे अने इलेक्ट्रॉन तो क्यां आवे छे एक ज संयोजकता कक्षामां एन बराबर 2 में એટલે કેન્દ્રમાં અસરકારક કેન્દ્રીય વીજભાર એટલે કેન્દ્રમાં રહેલા પ્રોટોનની સંખ્યા વધતી જાય છે ઇલેક્ટ્રોનનું અંતર તો બધા માટે એન બરાબર 2 જ છે તેથી કેન્દ્ર પ્રત્યેનું આકર્ષણ વધશે અને કેન્દ્ર પ્રત્યેનું આકર્ષણ વધશે એટલે આ ઇલેક્ટ્રોન વાદળ છે સંકોચાઈ જશે એટલે પરમાણીય ત્રિજ્યા શું થતી જાય ઘટતી જાય। પરમાણીય ત્રિજ્યા શું થતી જાય ઘટતી જાય એક જ આવર્તમાં પરમાણીય ત્રિજ્યાનું વલણ શું થાય પરમાણીય ક્રમાંક વધવાની સાથે ઘટે। શું આવર્તમાં डाबी बाजू थी जमणी बाजू तरफ जता तत्वना परमाणीय कद शू थाय घटे। शू काम घटे बाह्यतम कक्षा नो मुख्य क्वांटम एन नु मूल्य केवु रहे छे अचल। परमाणीय कद घटे छे की बाजू थी डाबी बाजू थी जमणी बाजू तरफ जता परमाणीय कद घटे। शू काम बाह्यतम कक्षा नो मुख्य क्वांटम अचल रहे छे। एक ज आवर्तना तत्वों में बधा ज इलेक्ट्रॉन एक ज संयोजकता कोष में होय छे। हूँ बीजा आवर्तनी वात करूँ तो बीजा आवर्त एन बराबर 2 लिथियम लिथियम कद सौथी मोटो होय आ लिथियम नी वात करी आ लिथियम नु केन्द्र पछी बेरिलियम एना करता थोड़ुक नानु कद होय पछी बोरोन पछी कार्बन बोरोन पछी कार्बन पछी वात करी नाइट्रोजन नी नाइट्रोजन पछी ऑक्सिजन
અને આ ફ્લોરિન, આ કોણ છે? લિથિયમ, બીજા આવર્તના તત્વો લિથિયમ, પછી કોણ આવે? બેરિલિયમ, પછી બોરોન, પછી કાર્બન, પછી નાઇટ્રોજન, આ ઓક્સિજન અને આ ફ્લોરિન. એક જ આવર્તના તત્વો છે, બધાની અંદર દાખલ થતો ઇલેક્ટ્રોન, બધાની અંદર દાખલ થતો ઇલેક્ટ્રોન એન બરાબર બે માં આવે. એન બરાબર એક દર્શાવેલી નથી. હાલો આ ત્રિજ્યા જો, શું થાય છે? ઘટે છે. શું કામ ઘટે છે? બાહ્યતમ કક્ષાના સંયોજકતા કોષ સરખો જ હોય, આ બધામાં ઇલેક્ટ્રોન છે એન બરાબર બે માં આવ્યું, તો સામે કેન્દ્રમાં પ્રોટોનની સંખ્યા વધતી જાય. આના કેન્દ્રમાં પ્રોટોન કેટલા હોય? ત્રણ. આના કેન્દ્રમાં પ્રોટોન ચાર. આના કેન્દ્રમાં પાંચ. આમાં છ, આ સાત, આઠ અને નવ. આના કેન્દ્રમાં પ્રોટોન સરખા છે, સોરી નવ છે, અને દાખલ થતો ઇલેક્ટ્રોન એન બરાબર બે માં આવે છે. આમાં પ્રોટોન ત્રણ છે અને દાખલ થતો ઇલેક્ટ્રોન એન બરાબર બે માં આવે છે. તો પ્રોટોન ત્રણ છે, પ્રોટોન નવ છે, તો આની સાપેક્ષ અહીંયા અસરકારક કેન્દ્રીય વીજભાર ઝેડ ઇફેક્ટિવ એટલે કે અસરકારક કેન્દ્રીય વીજભાર વધે છે. અસરકારક કેન્દ્રીય વીજભાર વધે એટલે બાહ્યતમ કક્ષાનું કેન્દ્ર પ્રત્યે આકર્ષણ વધે, તેથી બાહ્યતમ ઇલેક્ટ્રોનનું કેન્દ્ર તરફ આકર્ષણ વધતું જાય, આકર્ષણ વધતું જશે, પરિણામે બાહ્યતમ કક્ષાના ઇલેક્ટ્રોનનું વાદળ શું થઈ જશે? સંકોચાઈ જાય, સંકોચાઈ જાય, એથી પરમાણીય ત્રિજ્યા ઉત્તરોત્તર શું થતી જાય? ઘટતી જાય. તો એટલું યાદ રાખજો છોકરાઓ, એક જ આવર્તમાં પરમાણીય ક્રમાંક વધતા આવર્તમાં પરમાણીય ક્રમાંક વધતા ત્રિજ્યા શું થાય? ઘટે. કારણ દાખલ થતો ઇલેક્ટ્રોન એક જ કક્ષામાં દાખલ થતો હોય એટલે અસરકારક કેન્દ્રીય વીજભાર વધે એટલે કે કેન્દ્રમાં રહેલા પ્રોટોનની સંખ્યા વધે એટલે આકર્ષણ વધે, કક્ષા સંકોચાય અને ત્રિજ્યામાં શું થાય? ઘટાડો. આગળ, એક જ સમૂહમાં પરમાણીય ત્રિજ્યાનું વલણ. સમૂહની વાત કરી તો આલ્કલી સમૂહ એટલે કે પેલો સમૂહ, સમૂહ એકની વાત કરી તો સમૂહ એકમાં શું થાય છે? સમૂહ એકની અંદર બધામાં દાખલ થતો ઇલેક્ટ્રોન, આની વાત કરું, પેલો લિથિયમ, લિથિયમમાં દાખલ થતો ઇલેક્ટ્રોન એન બરાબર બેમાં જાય, પછી સોડિયમની અંદર એન બરાબર ત્રણની અંદર જાય, પછી પોટેશિયમમાં એન બરાબર ચાર, લિથિયમ સોડિયમ પોટેશિયમ આરબી રુબિડિયમ એન બરાબર પાંચ અને સીજીએમની અંદર એન બરાબર છમાં. તો દાખલ થતો ઇલેક્ટ્રોન જો સમૂહના તત્વો હોય તો દાખલ થતો ઇલેક્ટ્રોન નવી કક્ષામાં જાય છે, નવી કક્ષામાં જાય છે એટલે અસરકારક કેન્દ્રીય વીજભાર ઘટે, અસરકારક કેન્દ્રીય વીજભાર ઘટે. લિથિયમ એન બરાબર બે, લિથિયમનું કેન્દ્ર બીજી કક્ષા દર્શાવું, સોડિયમનું કેન્દ્ર એની ત્રિજ્યા થોડીક મોટી, પોટેશિયમનું કેન્દ્ર એની ત્રિજ્યા થોડીક મોટી, પછી રુબિડિયમનું કેન્દ્ર એની ત્રિજ્યા એથી મોટી અને સીજીએમનું કેન્દ્ર એનાથી થોડીક ત્રિજ્યા મોટી. તો પરમાણીય ક્રમાંક વધવાની સાથે સમૂહમાં દાખલ થતો ઇલેક્ટ્રોન નવી કક્ષામાં જાય છે, નવી કક્ષામાં જાય એટલે ઇલેક્ટ્રોનનું કેન્દ્રથી અંતર શું થાય? વધે. ઇલેક્ટ્રોનનું કેન્દ્રથી અંતર વધે અને બાહ્યતમ કક્ષાના ઇલેક્ટ્રોનનું આકર્ષણ શું થાય? ઘટે એટલે ઇલેક્ટ્રોન વાદળ વિસ્તરણ થાય અને ઇલેક્ટ્રોન વાદળનું વિસ્તરણ થતાં પરમાણીય ત્રિજ્યામાં શું થાય? વધારો જોવા મળે. આવર્તમાં ઘટે અને સમૂહમાં વધે. હવે પેલા સમૂહના કદ મોટા થયા સૌથી વધારે અને હેલોજનના કદ નાના થાય, તો આના કરતાં હેલોજનનું કદ નાનું હોય કારણ કે અહીંયા અસરકારક કેન્દ્રીય વીજભાર વધારે હોય. એના કરતાં આ ફ્લોરિનની વાત કરી તો ક્લોરિનનું કદ એના કરતાં મોટું, પણ બીજા ત્રીજો આવર્ત હોય તો આના કરતાં આનું પાછું નાનું હોય. આ રીતે જોવા મળશે. આ ફ્લોરિન, આ ક્લોરિન, આ બ્રોમિન, આ આયોડિન અને આ એસ્ટેટાઇન. સમૂહમાં ઉપરથી નીચે તરફ જાઓ, દાખલ થતો ઇલેક્ટ્રોન આના માટે બેમાં જાય, આના માટે ત્રણ, આના માટે ચાર, આના માટે પાંચ અને આના માટે છ. દાખલ થતો ઇલેક્ટ્રોન નવી કક્ષામાં જાય છે એટલે કેન્દ્રથી અંતર શું થતું જાય? વધતું જાય. જો સંયોજકતા આલ્કલી ધાતુ સમૂહ હોય કે હેલોજન હોય, સમૂહમાં ઉપરથી નીચે તરફ જઈએ તેમ સંયોજકતા કક્ષાનો મુખ્ય કોન્ટામાં એનનું મૂલ્ય સતત વધતું જાય છે, એનનું મૂલ્ય સતત શું થતું જાય? વધતું જાય. આલ્કલી ધાતુની વાત કરી, એમાં લિથિયમ, આ લિથિયમ
એના કરતા સોડિયમનું કદ મોટું, સોડિયમ કરતા પોટેશિયમનું કદ મોટું, પોટેશિયમ કરતા રુબિડિયમનું કદ મોટું અને રુબિડિયમ કરતા સીઝિયમનું કદ મોટું. લિથિયમ, સોડિયમ, પોટેશિયમ, આરબી રુબિડિયમ અને સીએસ સીઝિયમ. આગળ લિથિયમ કેટલામાં આવર્તમાં દાખલ થતો ઇલેક્ટ્રોન નવી કક્ષામાં, આ એન બરાબર બે માં ગયો, સોડિયમ એન બરાબર ત્રણ માં, પોટેશિયમ એન બરાબર ચાર માં છેલ્લો ઇલેક્ટ્રોન ગયો, આ એન બરાબર પાંચ માં ગયો અને એન બરાબર છ માં ગયો. તો દાખલ થતો ઇલેક્ટ્રોન, દાખલ થતો ઇલેક્ટ્રોન દરેક વખતે નવી કક્ષામાં જાય છે, નવી કક્ષામાં જાય છે એટલે કેન્દ્રથી અંતર શું થતું જાય, વધતું જાય. કેન્દ્રથી અંતર વધતું જાય તો પરમાણીય ત્રિજ્યા પણ શું થતી જાય, વધતી જશે. હવે થાય છે શું, આથી સંયોજકતા ઇલેક્ટ્રોન કેન્દ્રથી વધારે દૂર જતા જાય છે. હવે જોજો, ધ્યાન રાખજો ખાસ, વધુમાં કેન્દ્ર અને સંયોજકતા ઇલેક્ટ્રોનની વચ્ચે, આ કેન્દ્ર અને આ સંયોજકતા ઇલેક્ટ્રોન એની વચ્ચે આંતરિક એટલે અંદરના આંતરિક શક્તિ સ્તરોની સંખ્યા પણ વધે છે. અહીંયા આંતરિક શક્તિ સ્તર કેટલા હોય, એક, એન બરાબર ત્રણ છે તો આંતરિક શક્તિ સ્તર બે હોય, એક અને બે. આના માટે આંતરિક શક્તિ સ્તર એક બે અને ત્રણ હોય. આના માટે આંતરિક શક્તિ સ્તર કેન્દ્ર અને બાહ્યતમ કક્ષા એની વચ્ચે આંતરિક શક્તિ સ્તર એક બે ત્રણ ને ચાર ને પાંચ. તો આંતરિક શક્તિ સ્તરોની સંખ્યા પણ વધે છે. હવે એ આંતરિક શક્તિ સ્તર છે એ ઢાલ સ્વરૂપે વર્તે. આંતરિક શક્તિ સ્તર અહીંયા પાંચ છે, પાંચ અંદર ભરાયેલી કક્ષા છે જે બાહ્યતમ કક્ષા માટે ઢાલ તરીકે વર્તે, તેથી કેન્દ્રના આકર્ષણને ઘટાડે છે. આથી બાહ્યતમ કક્ષાના ઇલેક્ટ્રોનનું વાદળ સંકોચાવાને બદલે વિસ્તરણ પામે છે. પરિણામે એક જ સમૂહમાં ઉપરથી નીચે તરફ જઈએ તેમ કદ શું થતું જાય, વધતું જાય. ફરીથી જેમ જેમ આવર્ત ક્રમાંક વધે તો અંદર કેન્દ્ર અને બાહ્યતમ કક્ષાની વચ્ચે રહેલા શક્તિ સ્તરો પણ વધે. એ અંદરના શક્તિ સ્તરો છે, એ અંદરના શક્તિ સ્તર એટલે અંદરને પૂર્ણ ભરાયેલી કક્ષા, એ બાહ્યતમ કક્ષાના ઇલેક્ટ્રોન માટે ઢાલ તરીકે વર્તે છે. તેથી બાહ્યતમ કક્ષાના ઇલેક્ટ્રોનનું કેન્દ્ર પ્રત્યે આકર્ષણ ઘટે અને આ ઇલેક્ટ્રોનનું વિસ્તરણ થાય. તેથી પરમાણીય ક્રમાંક વધવાની સાથે પરમાણીય ત્રિજ્યા શું થાય, વધે. આગળ આપણે હેલોજનની વાત કરી તો હેલોજનમાં એ જ પ્રમાણે હોય, હેલોજન પણ ફેર શું હોય, લિથિયમના કદ કરતાં અહીંયા પેલું તત્વ ફ્લોરિન હોય એનું કદ નાનું હોય, એનું કદ કેવું હોય, નાનું હોય. સોડિયમ કરતાં અહીંયા આ ફ્લોરિન થયો, બરોબર, આ ફ્લોરિન. પછી ક્લોરિનનું કદ ફ્લોરિન કરતાં ક્લોરિનનું કદ મોટું, પણ એટલું ધ્યાન રાખવું કે આના કરતાં નાનું હોવું જોઈએ, એટલે કે ત્રીજા આવર્તનું તત્વ છે. આ એન બરાબર બે, આ ક્લોરિન એન બરાબર ત્રણ, એક જ આવર્તમાં આમ જાવ કદ વધે અને સમૂહમાં શું થાય, આવર્તમાં ઘટે છે અને સમૂહમાં શું થાય, વધે. ફ્લોરિન કરતાં ક્લોરિનનું કદ મોટું, ક્લોરિન કરતાં બ્રોમિનનું કદ મોટું, આ બ્રોમિન એન બરાબર ચાર. પછી આયોડિનનું કદ એનાથી મોટું અને એસ્ટેટાઇનનું કદ એનાથી પણ મોટું. એનું કેન્દ્ર આ ત્રિજ્યા, આ કેન્દ્ર અને ત્રિજ્યા આ બ્રોમિન, ક્લોરિન ફ્લોરિન બ્રોમિન આયોડિન. આયોડિન એન બરાબર પાંચમું તત્વ છે અને એટી એ એન બરાબર છનું તત્વ છે. તો આના કરતાં આનું કદ નાના હોય, પેલા સમૂહના સૌથી મોટા કદ, સત્તરમાના સમૂહ નાના, સત્તરમા સમૂહના કદ સૌથી નાના, એટલું ધ્યાન રાખજો. સૌથી મોટા કદ, સૌથી નાના કદ, કારણ કે આવર્તમાં આમ જાઓ આમ જાઓ એમ અસરકારક કેન્દ્રીય વીજભાર વધે છે એટલે કક્ષા સંકોચાય એટલે ત્રિજ્યા ઘટે. પણ સમૂહમાં ઉપરથી નીચે તરફ જાવ દાખલ થતો ઇલેક્ટ્રોન આ બેમાં, આ ત્રણમાં, આ ચારમાં, આ પાંચમાં, છમાં દાખલ થતો ઇલેક્ટ્રોન નવી કક્ષામાં આવે છે એટલે કેન્દ્રથી ઇલેક્ટ્રોનનું અંતર વધે એટલે પરમાણીય ત્રિજ્યા શું થતી જાય, વધતી જાય. પરમાણીય ત્રિજ્યાની વાત કરી તો ઉમદા વાયુની પરમાણીય ત્રિજ્યા, તેની પરમાણીય ત્રિજ્યાનો વિચાર કરવામાં આવતો નથી. શું કામ, એ કોઈની સાથે બંધિત જ નથી.
एकल परमाणु उद्भवता होवाने कारणे એ અબંધિત સ્થિતિમાં હોય છે। અબંધિત એટલે કોઈની સાથે પ્રક્રિયા કરતા જ નથી। શું કામ? તેની બાહ્યતમ કક્ષાની અંદર 8 ઇલેક્ટ્રોન હોવાને કારણે એ કોઈની સાથે પ્રક્રિયા કરતા નથી અને પ્રક્રિયા નથી કરતા એટલે અબંધિત સ્થિતિમાં રહે છે। આથી અબંધિત અવસ્થામાં તેની ત્રિજ્યાનું મૂલ્ય ઘણું જ વધારે હોય છે। અબંધિત એટલે કોઈની સાથે બંધ ન બનાવતો તો છૂટા હોય। આવી રીતે ઉમદા વાયુ તત્વની ત્રિજ્યાની સરખામણીમાં અન્ય તત્વોની સહસંયોજ્ય ત્રિજ્યા સાથે ન કરતા। હવે ઉમદા વાયુની ત્રિજ્યાની સરખામણી આપણે કોઈની સહસંયોજ્ય ત્રિજ્યા સાથે સરખામણી કરવાની નથી, કારણ કે ક્લોરિન હોય તો આપણે આવું કરીએ છીએ, ક્લોરિન બીજો ક્લોરિન બે ક્લોરિન એના કેન્દ્ર વચ્ચેનું અંતર માપી અને અડધું કરીએ છીએ એટલે એને સહસંયોજક ત્રિજ્યા કહેવાય। પણ આ હિલિયમ આ બીજો હિલિયમ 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 તો ભાગીદારી કરતા જ નથી, હિલિયમ હિલિયમ તો ભાગીદારી કરતા જ નથી, તો આની સહસંયોજક ત્રિજ્યાની સરખામણી કોઈની સાથે કરવામાં આવતી નથી। આની ત્રિજ્યા કઈ ગણવામાં આવે? વાંડલવાસ ત્રિજ્યા સાથે સરખામણી કરવામાં આવે। વાંડલવાસ ત્રિજ્યા એ વાંડલવાસ એ માત્ર આકર્ષણ છે અણુ વચ્ચે ઉદ્ભવતું નિર્બળ આકર્ષણ, એને વાંડરવાસ આકર્ષણ કહેવાય અને ત્રિજ્યાને શું કહેવાય? વાંડરવાસ ત્રિજ્યા। આ એક પરમાણુ હોય આ બીજો પરમાણુ હોય એ બંધિત નથી અને એની વચ્ચે જે અંતર હોય એ બે અણુ વચ્ચે આકર્ષણ છે, એ બે અણુ વચ્ચે શું છે? આકર્ષણ છે, એ બંધિત નથી, કારણ કે ઉમદા વાયુ કોઈની સાથે પ્રક્રિયા કરતા નથી એટલે બંધિત નથી। ત્યારે એ બે અણુ અથવા પરમાણુ વચ્ચે આકર્ષણ હોય અને એ આકર્ષણને વાંડરવાસ આકર્ષણ કહેવાય અને એની ત્રિજ્યાને શું કહેવાય? વાંડરવાસ ત્રિજ્યા। એની સરખામણી કોઈની સાથે કરવામાં આવતી નથી। આગળનો ટોપિક છે ધન આયનની ત્રિજ્યા। હવે ધન આયન ક્યારે બને? કોઈ પણ પરમાણુ ઇલેક્ટ્રોન ગુમાવે તો આ એમ પરમાણુ છે, તટસ્થ છે, જો એ ઇલેક્ટ્રોન ગુમાવે તો અહીં એક ઇલેક્ટ્રોન ઓછું હોય તો પ્રોટોન વધારે તો ધન આયન બને। સોડિયમની વાત કરી તો પરમાણુ ક્રમાંક 11 એટલે પ્રોટોનની સંખ્યા કેટલી છે? 11 અને ઇલેક્ટ્રોનની સંખ્યા 11, પણ એ જો એક ઇલેક્ટ્રોન ગુમાવી દે તો એની પાસે પ્રોટોન કેટલા થાય? 11 જ રહે અને ઇલેક્ટ્રોન કેટલા થાય? 10, તો શું વધારે છે? પ્રોટોન એક એકમ વધારે છે એટલે પ્લસ। તો ધન આયન ક્યારે બને? પરમાણુ ઇલેક્ટ્રોન ગુમાવી અને ધન આયન બનાવે અને આ ધન આયનની ત્રિજ્યા ઘટે છે। શું કામ ઘટે છે? જો આ 11 પ્રોટોન 11 ઇલેક્ટ્રોનને ખેંચે છે અને 11 પ્રોટોન 10 ઇલેક્ટ્રોનને ખેંચે છે તો અહીં અસરકારક કેન્દ્રીય વીજભાર વધે, વીજભાર વધુ છે, અસરકારક કેન્દ્રીય વીજભાર વધારે છે। અહીં 11 પ્રોટોનને 11 ઇલેક્ટ્રોન છે, અહીં 11 પ્રોટોનને 10 જ ઇલેક્ટ્રોન છે, તો ઇલેક્ટ્રોનની સાપેક્ષ અહીંયા પ્રોટોન એક વધારે છે એટલે અસરકારક કેન્દ્રીય વીજભાર વધુ છે એટલે આકર્ષણ વધશે, કક્ષા સંકોચાશે અને કદ કેવું થાય? નાનું। તો એને હોય અને એને પ્લસ હોય તો આ જનક તત્વ કહેવાય, અને શું કહેવાય? જનક તત્વ। જ્યારે ધન આયન બને ત્યારે ધન આયનનું કદ જનક તત્વ કરતાં કેવું હોય? નાનું। ધન આયનનું કદ આ જનક તત્વ કરતાં કેવું હોય? નાનું। એમજીની વાત કરી તો એમજી પરમાણુ ક્રમાંક 12, પ્રોટોનની સંખ્યા 12, ઇલેક્ટ્રોનની સંખ્યા 12, ધારો કે એ બે ઇલેક્ટ્રોન ગુમાવે છે તો એની ઉપર કેટલો ચાર્જ થાય જોઈ લે? પ્રોટોનની સંખ્યા 12, ઇલેક્ટ્રોનની સંખ્યા 2 ગુમાવ્યા તો કેટલા થશે? 10, બે એકમ વધારે પ્રોટોન છે તો અહીં 2+ લખું, શું લખું? 2+, તો હવે શું થાય? અહીં 12 પ્રોટોન 12 ઇલેક્ટ્રોનને ખેંચે છે, અહીં 12 પ્રોટોન 10 ઇલેક્ટ્રોનને ખેંચે છે, અહીં ઇલેક્ટ્રોન પ્રોટોન સરખા છે, અહીં ઇલેક્ટ્રોનની સાપેક્ષ પ્રોટોન વધુ છે એટલે કેન્દ્રીય ભાર વધુ છે અને કેન્દ્રીય ભાર વધુ હોવાને કારણે આકર્ષણ વધે અને આકર્ષણ વધે તો કક્ષા સંકોચાય, તો એમજી 2+નું કદ નાનું હોય કોના કરતાં? એમજી કરતાં। એમજી 2+નું કદ નાનું હોય કોના કરતાં? એમજી કરતાં। જો કોઈ તટસ્થ પરમાણુ હોય ઇલેક્ટ્રોન ગુમાવે તો ધન આયન બને, પરમાણુમાં ધન આયન બને ત્યારે પરમાણુ ઇલેક્ટ્રોન શું કરે? ગુમાવે। ધન આયન ઇલેક્ટ્રોનની સંખ્યા તેના જનક પરમાણુ કરતાં ઓછી હોય, આની વાત કરી, આ એને પ્લસ છે,
અને એને છે. તો અહીંયા પ્રોટોનની સંખ્યા 11 છે અને ઇલેક્ટ્રોનની સંખ્યા પણ 11 છે. અહીં પ્રોટોનની સંખ્યા 11 છે અને ઇલેક્ટ્રોનની સંખ્યા 10 છે. તો અહીં લખ્યું છે જ્યારે ઇલેક્ટ્રોનની સંખ્યા છે જનક પરમાણુ કરતાં, અને જનક પરમાણુ કહેવાય જનક પરમાણુ, મૂળ પરમાણુ હોય એને જનક પરમાણુ કહેવાય, અને એ જનક પરમાણુનો આ શું કહેવાય આયન. પરમાણુ કરતાં ઓછી હોય જ્યારે ધન આયન બને છે એમાં એવું કહે છે ઇલેક્ટ્રોનની સંખ્યા જનક પરમાણુ કરતાં આમાં ઇલેક્ટ્રોન ઓછા છે, અહીં 11 છે અહીં 10 છે. તેથી કેન્દ્રીય વીજભાર તેટલો જ રહે, કેન્દ્રીય વીજભાર અહીં 11 છે, અહીં 11 છે પણ ઇલેક્ટ્રોનની સાપેક્ષ અહીં વધારે કહેવાય. કેન્દ્રીય વીજભાર તો એટલો ને એટલો રહે છે 11 11, પણ ઇલેક્ટ્રોનની સાપેક્ષ અહીં 11 પ્રોટોન 11 ઇલેક્ટ્રોન 11 પ્રોટોન 10, તો અહીં અસરકારક કેન્દ્રીય વીજભાર વધુ, અસરકારક કેન્દ્રીય ભાર વધુ, તેથી આકર્ષણ વધુ, તેથી આકર્ષણ વધુ, તેથી ત્રિજ્યા ઘટે, તેથી ત્રિજ્યા શું થાય ઘટે. આની વાત કરી કેલ્શિયમની, 2+ આ કેલ્શિયમ, આ જનક પરમાણુ કહેવાય, જનક પરમાણુ, આનો પરમાણુ ક્રમાંક 20 છે, તો પ્રોટોનની સંખ્યા 20, ઇલેક્ટ્રોનની સંખ્યા 20, અહીંયા પ્રોટોનની સંખ્યા 20, કેન્દ્રીય વીજભાર સરખો જ છે પણ અસરકારક અહીં ઇલેક્ટ્રોનની સંખ્યા 2 પ્રોટોન વધારે છે, ઇલેક્ટ્રોન 2 ઓછા, એટલે કેટલા થશે 18. તો અહીંયા 2 એકમ કેન્દ્રીય વીજભાર વધુ છે, અને કેન્દ્રીય વીજભાર વધુ હોવાને કારણે અસરકારક કેન્દ્રીય વીજભાર વધે છે, તેથી બાહ્યતમ કક્ષાના ઇલેક્ટ્રોનનું આકર્ષણ વધી જાય અને ધન વીજભારનું કદ શું થાય ઘટે. આ ધન વીજભારનું કદ ઘટે તો આનું કદ કેવું થાય વધારે. આમ ધનાયન, ધનાયન છે એના જનક પરમાણુ કરતાં કદમાં કેવો હોય નાનો, ધનાયન એના જનક પરમાણુ કરતાં કદમાં કેવો હોય નાનો. અહીં કેટલા એકમ, 2 એકમ કેન્દ્રીય વીજભાર વધુ છે, અહીં 20 છે, અહીં 20 છે, પણ ઇલેક્ટ્રોનની સાપેક્ષ જો 20 પ્રોટોન 20 ઇલેક્ટ્રોનને આકર્ષે છે, 20 પ્રોટોન 18 ઇલેક્ટ્રોનને આકર્ષે છે, તો ઇલેક્ટ્રોનની સાપેક્ષ અહીં 2 પ્રોટોન વધારે છે, એટલે એવો શબ્દ વપરાય અસરકારક કેન્દ્રીય ભાર વધુ, એટલે આકર્ષણ વધી જાય એટલે ત્રિજ્યા શું થાય ઘટે. ઋણ આયનની ત્રિજ્યા, ઋણ આયનની ત્રિજ્યા, તટસ્થ પરમાણુ, ઋણ આયન ક્યારે બને, કોઈ તટસ્થ પરમાણુ હોય ઇલેક્ટ્રોન મેળવે તો ઇલેક્ટ્રોન વધે તો એનો વીજભાર લખવો. ધારો કે આ ક્લોરિન છે, પરમાણુ ક્રમાંક 17, પ્રોટોનની સંખ્યા 17, ઇલેક્ટ્રોનની સંખ્યા 17, 1 ઇલેક્ટ્રોન મેળવે છે તો પ્રોટોનની સંખ્યા થશે 17 જ રહેશે અને ઇલેક્ટ્રોનની સંખ્યા થશે 18, તો 1 ઇલેક્ટ્રોન વધારે છે, તો જે વધારે હોય એનો ચાર્જ લખવાનો ઇલેક્ટ્રોન ઉપર માઇનસ, તો માઇનસ. હવે થશે શું, અસરકારક કેન્દ્રીય વીજભાર ઘટે એવો શબ્દ વાપરી શકાય, કેન્દ્રીય ભાર વધુ. હવે એટલું યાદ રાખો, આની બાહ્યતમ કક્ષાની અંદર 7 ઇલેક્ટ્રોન હોય, એક પહેલી કક્ષા, બીજી કક્ષા અને આ ત્રીજી કક્ષા, અહીંયા 2, અહીં સુધીના 10, પછી અહીંયા આ 1 2 3 4 5 6 7. હવે સીએલ માઇનસ હોય ને, સીએલ માઇનસ આ ક્લોરિન, સીએલ માઇનસનું કદ મોટું હોય એના ઇલેક્ટ્રોન કેટલા હોય, 1 2 3 4 5 6 7 અને 8. આની બાહ્યતમ કક્ષાની અંદર 7 છે, 18 છે, 8 છે. હવે થશે શું, અહીં પ્રોટોન 17, અહીં પ્રોટોન 17, 17 પ્રોટોન આ બધા ઇલેક્ટ્રોનને આકર્ષે છે, અહીં 17 પ્રોટોન, ઇલેક્ટ્રોનની સંખ્યા 18 છે, તો અસરકારક કેન્દ્રીય વીજભાર અહીંયા ઓછો છે. આની સરખામણીમાં 17 પ્રોટોન 17 ઇલેક્ટ્રોન છે અને 17 પ્રોટોન 18 ઇલેક્ટ્રોન છે, તો ઇલેક્ટ્રોનની સાપેક્ષ પ્રોટોન ઓછા છે એટલે કેન્દ્રીય વીજભાર, કેન્દ્ર વીજભાર ઘટે છે, કેન્દ્રીય વીજભાર ઘટે છે એટલે આકર્ષણ ઘટે, આકર્ષણ ઘટે એટલે કક્ષકનું શું થાય વિસ્તરણ. અથવા આવું વાપરો તોય અહીંયા ઇલેક્ટ્રોન કેટલા છે 7, અહીં ઇલેક્ટ્રોન મેળવા એટલે વધી ગયા, તો ઇલેક્ટ્રોન વચ્ચેનું અપાકર્ષણ વધી જાય એટલે કક્ષકનું વિસ્તરણ થાય એટલે પરમાણીય કદ શું થાય વધે, એટલે કે સીએલ હોય અને સીએલ માઇનસ હોય તો સીએલ માઇનસનું કદ મોટું હોય, સીએલ માઇનસનું કદ કેવું હશે મોટું. જો
परमाणु माथी ऋण आयन बने इलेक्ट्रॉन मेड़े त्यारे ऋण आयन बने अने ऋण आयन बने त्यारे एक थी वधु इलेक्ट्रॉन शू करे छे मेड़े छे ऋण आयन में इलेक्ट्रॉननी संख्या वधता इलेक्ट्रॉन इलेक्ट्रॉन वच्चेनुं अपाकर्षण वधी जाय इलेक्ट्रॉन वधे एटले इलेक्ट्रॉन इलेक्ट्रॉन वच्चेनुं अपाकर्षण वधे अने असरकारक केन्द्रीय वीजभार घटे कारण के इलेक्ट्रॉन वधारे छे तो इलेक्ट्रॉननी सापेक्ष प्रोटोन ओछा थाय प्रोटोन ओछा तो एवो शब्द वपराय के असरकारक केन्द्रीय वीजभार घटे छे अने एटलुं याद राखो केन्द्रीय वीजभार घटे एटले आकर्षण घटे अने आकर्षण घटे एटले कक्षकनुं विस्तरण थाय एटले कद वधे केन्द्रीय केन्द्रनुं बाह्यतम कक्षा में इलेक्ट्रॉन प्रत्ये आकर्षण घटे परिणाम ऋण आयननुं कद एना जनक परमाणु करता मोटू होय आनी वात करी एवं कहते फ्लोरिन की त्रिज्या 54 पाइकोमीटर है जैसे एफ माइनस 136 है एट्ले एफ आ फ्लोरिन अने आ एफ माइनस एनी वात करी आने जनक परमाणु कहवाय शू कहवाय जनक परमाणु अहीं प्रोटोन की संख्या 9 है इलेक्ट्रॉन की संख्या 9 है अहीं प्रोटोन की संख्या 9 है इलेक्ट्रॉन की संख्या एक मेड़ो एटले वधारे 10 तो इलेक्ट्रॉन वधारे छे तो इलेक्ट्रॉन इलेक्ट्रॉन वच्चे अपाकर्षण थाय एटले कक्षकनुं विस्तरण थाय एटले कद मोटू अथवा तो एवुं कही शको के आनी सापेक्ष अहीं प्रोटोन ओछा छे तो एवो शब्द रखाय के केन्द्रीय वीजभार घटे छे केवो असरकारक केन्द्रीय भार घटे छे असरकारक केन्द्रीय वीजभार घटे छे एटले त्रिज्यामां शुं थाय घटाड़ो असरकारक केन्द्रीय वीजभार घटे छे तो आकर्षण घटे तो कक्षकनुं विस्तरण थाय एटले कद वधे बीजुं उदाहरण सीएल होय अने सीएल माइनस होय कोनुं कद मोटुं ऋण आयननुं कद मोटुं होय ऑक्सिजन होय ओ टू माइनस होय तो अहीं इलेक्ट्रॉन वधारे तो इलेक्ट्रॉन इलेक्ट्रॉन वच्चेनुं अपाकर्षण शुं थाय वधी जाय तो एटलुं याद राखो नोंध करो ज्यारे ऋण आयन होय तो एनुं कद सौथी मोटुं होय इना करता तटस्थ परमाणु होय एनुं कद नानुं होय अने एना करता धन आयन होय तो एनुं कद सौथी नानुं होय धन आयननुं कद सौथी नानुं होय उदाहरण द्वारा जोई धारो के आई माइनस होय आई होय अने आई प्लस होय तो अहीं इलेक्ट्रॉन वधारे छे तो इलेक्ट्रॉन इलेक्ट्रॉन वच्चे अपाकर्षण वधी जाशे એટલે કક્ષકનું વિસ્તરણ થાય એટલે કદ મોટું અહીં ધન વીજભાર છે એટલે ઇલેક્ટ્રોન ઓછા તો કેન્દ્રમાં પ્રોટોનની સંખ્યા વધારે તો આકર્ષણ વધે અને આકર્ષણ વધે તો કક્ષા સંકોચાય એટલે એનું કદ કેવું થશે નાનું થાય પછી આવું હોય તો બીજું ઉદાહરણ લઈ દાખલા તરીકે એફી હોય એફી ટુ પ્લસ હોય અને એફી થ્રી પ્લસ હોય તો જેમ ધન મોટો ધન આયન વધતો જાય धन वधारे छे एटले इलेक्ट्रॉन ओछा होय प्रोटोन वधारे छे प्रोटोन वधारे होय एटले असरकारक केन्द्रीय वीजभार वधारे तो कक्षा संकोचाय संकोचाय तो कद केवुं थाय नानुं संकोचाय तो कद केवुं थाय नानुं छे सम इलेक्ट्रॉनीय स्पीसीजनी त्रिज्या पहेला तो सम इलेक्ट्रॉनीय स्पीसीज कोने कहेवाय जेमां इलेक्ट्रॉननी संख्या समान होय इलेक्ट्रॉननी संख्या समान होय ने सम इलेक्ट्रॉनीय कहेवाय धारो के एनए प्लस पछी एमजी टू प्लस एल थ्री प्लस आमां इलेक्ट्रॉननी संख्या सरखी छे परमाणु क्रमांक 11 12 अने 13 तो प्रोटोननी संख्या आमां 11 आमां 12 आमां 13 ઇલેક્ટ્રોનની સંખ્યાની વાત કરીએ તો 11 હોવા જોઈએ તો પ્લસ એટલે એક ગુમાવ્યો એટલે 10 12 ઇલેક્ટ્રોન હોવા જોઈએ પણ 2 પ્લસનો અર્થ 2 ગુમાવ્યા એટલે ઇલેક્ટ્રોનની સંખ્યા 10 13 ઇલેક્ટ્રોન હોવા જોઈએ 3 પ્લસનો અર્થ 3 ગુમાવ્યા છે એટલે 10 હવે જો ઇલેક્ટ્રોનની સંખ્યા સરખી છે પણ પ્રોટોન ક્યાં વધારે છે ચેક કરો અહીં આની સરખામણીમાં એક પ્રોટોન વધારે છે અહીં બે પ્રોટોન વધારે છે અહીં 3 પ્રોટોન વધારે છે તો અહીં કેન્દ્રીય ભાર વધુ છે તો આકર્ષણ વધુ થાય તો ત્રિજ્યા સંકોચાય એટલે ઘટે તો આ ત્રિજ્યા સૌથી વધારે હોય હવે ઋણ આયનની વાત કરી ઋણ આયન ધારો કે
एफ माइनस हो, ओ टू माइनस हो, एन थ्री माइनस हो, आनो परमाणु क्रमांक सात, आनो आठ अने नौ। तो अहीं प्रोटोननी संख्या सात, अहीं प्रोटोननी संख्या आठ, अने अहीं प्रोटोननी संख्या छे नौ। इलेक्ट्रॉननी संख्या सात होवी जोईए त्रण मेळवा एटले दस, आठ होवी जोईए बे मेळवा एटले दस, अने नौ होवी जोईए एक मेळवा एटले दस। इलेक्ट्रॉननी संख्या समान होवाने कारणे एने सम इलेक्ट्रॉनीय कहेवाय। अने एनी त्रिज्यानी वात करी तो, एनी त्रिज्यानी वात करी तो हवे અહીં સાત પ્રોટોન દસ ઇલેક્ટ્રોનને ખેંચે, આઠ પ્રોટોન દસ ઇલેક્ટ્રોનને ખેંચે, અને નવ પ્રોટોન દસ ઇલેક્ટ્રોન ઇલેક્ટ્રોન તો સરખા છે, પણ અહીંયા પ્રોટોનની સંખ્યા સાત છે, અહીંયા આઠ છે, અહીં નવ। અહીં અસરકારક કેન્દ્ર ભાર, કેન્દ્રીય ભાર વધુ છે, અને કેન્દ્રીય ભાર વધારે છે એટલે આકર્ષણ વધારે થાય, અને આકર્ષણ વધારે તો કક્ષા સંકોચે, અથવા ઇલેક્ટ્રોન આધારિત જો અહીં એક ઇલેક્ટ્રોન વધારે છે, અહીં બે છે, અહીં ત્રણ છે, તો ઇલેક્ટ્રોન ઇલેક્ટ્રોન વચ્ચેનું અપાકર્ષણ વધી જાય તો કક્ષકનું વિસ્તરણ થાય એટલે એનું કદ સૌથી વધારે હોય। જો ઓ ટુ માઇનસ, એફ માઇનસ, એન એ પ્લસ, એમ જી ટુ પ્લસ વગેરેમાં ઇલેક્ટ્રોનની સંખ્યા દસ છે, પરંતુ તેની ત્રિજ્યા જુદી છે કારણ કે અસરકારક કેન્દ્રીય ભાર જુદો છે, બધાનો અસરકારક કેન્દ્રીય ભાર જુદો છે। અહીં વાત કરી તો પ્રોટોનની સંખ્યા અહીંયા કેટલી થઈ, આનો પરમાણુ ક્રમાંક સાત એટલે સાત, અહીંયા આઠ, અહીંયા નવ, અહીંયા અગિયાર, અને અહીંયા બાર। ઇલેક્ટ્રોનની સંખ્યાની વાત કરી તો સાત, ત્રણ મેળવા એટલે ત્રણ વધારે દસ, બે મેળવા એટલે બે વધારે દસ, નવ હોવા જોઈએ એક મેળવા એટલે દસ, અગિયાર હોવા જોઈએ એક ગુમાવ્યો એટલે દસ, બાર હોવા જોઈએ બે ગુમાવ્યા એટલે દસ। ઇલેક્ટ્રોનની સંખ્યા સમાન હોવાને કારણે બધા જ સમ ઇલેક્ટ્રોનીય છે। હવે ધન આયન પર વીજભાર જેમ વધારે, અહીં એક વીજભાર છે, અહીં બે છે, અને અહીં ત્રણ છે, તેમ તેની ત્રિજ્યા નાની। શું કામ? અહીં ધન ભાર વધારે છે તો એનો અર્થ એવો કે એનો કેન્દ્રનો ભાર વધારે છે। જો એને પ્લસ હોય ને એમજી ટુ પ્લસ હોય, ઇલેક્ટ્રોનની સંખ્યા સરખી છે, અહીં અગિયાર પ્રોટોન છે, અહીંયા બાર પ્રોટોન છે, તો કેન્દ્રીય ભાર વધુ છે, એનો કેન્દ્રીય ભાર, અસરકારક કેન્દ્રીય ભાર વધુ છે। તો એવું કહે છે ધન આયન પર જેમ વીજભાર વધારે તેમ તેની ત્રિજ્યા નાની। શું કામ? અસરકારક કેન્દ્રીય વીજભાર વધારે તેમ કેન્દ્ર તરફ આકર્ષણ વધારે, અહીં અસરકારક કેન્દ્રીય ભાર વધારે છે, અહીં અસરકારક પ્લસ વન, પ્લસ બે અને પ્લસ ત્રણ, કેન્દ્રમાં પ્રોટોનની સંખ્યા વધારે છે, આ બંનેની સરખામણીમાં એટલે પ્રોટોન વધારે, આકર્ષણ વધારે, આકર્ષણ વધારે તો કક્ષા સંકોચાય એટલે એની ત્રિજ્યા કેવી થશે? નાની। હવે ઋણ આયનની વાત કરી, તેનાથી વિરુદ્ધ, ઋણ આયન પર વીજભાર જેમ વધે તેમ ત્રિજ્યા એની મોટી થતી જાય, એટલું યાદ રાખો। ઋણ આયન વધે તો ઇલેક્ટ્રોન ઇલેક્ટ્રોન વચ્ચેનું અપાકર્ષણ વધે, અપાકર્ષણ વધે તો કક્ષકનું વિસ્તરણ થાય એટલે કદ વધે। ઋણ આયનમાં બાહ્યતમ કક્ષામાં ઇલેક્ટ્રોન ઇલેક્ટ્રોન વચ્ચેનું અપાકર્ષણ વધે, ઋણ આયન બને તો જો પ્રોટોનની સાપેક્ષ ત્રણ ઇલેક્ટ્રોન વધારે છે તો ઇલેક્ટ્રોન ઇલેક્ટ્રોન વચ્ચેનું અપાકર્ષણ વધી જાય તો કક્ષકનું વિસ્તરણ થાય એટલે કદ વધે। આથી હવે ઇલેક્ટ્રોન વધે તો અસરકારક કેન્દ્રીય ભાર ઘટે, અસરકારક કેન્દ્રીય ભાર ઘટે છે, એટલે જો ઇલેક્ટ્રોનની સાપેક્ષ પ્રોટોન ખૂબ જ ઓછા છે, અહીં એક પ્રોટોન ઓછો છે, અહીં બે પ્રોટોન ઓછા છે, અહીં ત્રણ પ્રોટોન ઓછા છે, તો એવું લખાય કેન્દ્રીય ભાર એટલે કે અસરકારક કેન્દ્રીય ભાર ઓછો, તેથી કક્ષકનું અથવા કેન્દ્ર પ્રત્યે આકર્ષણ ઓછું, કેન્દ્ર પ્રત્યે આકર્ષણ કેવું થશે? ઓછું, અથવા ઇલેક્ટ્રોન આધારિત કહો, ઇલેક્ટ્રોન વધારે તો ઇલેક્ટ્રોન ઇલેક્ટ્રોન વચ્ચેનું અપાકર્ષણ વધુ, ઇલેક્ટ્રોનની સાપેક્ષ પ્રોટોનની સાપેક્ષ, જો આમાં જો પ્રોટોનની સાપેક્ષ ઇલેક્ટ્રોન વધારે તો ઇલેક્ટ્રોન વચ્ચેનું અપાકર્ષણ વધારે તો કક્ષકનું વિસ્તરણ થાય એટલે ત્રિજ્યા વધી જશે, આ બાજુ ધન આયનની ઘટે, ઇલેક્ટ્રોન ઇલેક્ટ્રોન વચ્ચેના અપાકર્ષણની અસર, હવે અપાકર્ષણ છે અને કેન્દ્ર પ્રત્યેનું આકર્ષણ છે, પણ આકર્ષણ કરતાં અપાકર્ષણ, આકર્ષણનું કામ શું? ત્રિજ્યા ઘટાડવાનું કામ કરે, અપાકર્ષણ ત્રિજ્યા વધારવાનું કામ કરે, પણ જ્યારે ઋણ આયન બનતો હશે ને ત્યારે આકર્ષણની માત્રા કરતાં અપાકર્ષણની માત્રા વધી જશે,
इलेक्ट्रॉन इलेक्ट्रॉन वच्चे अपाकर्षणीय असर केन्द्रीय वीजभार की असर करता वधी जाए छे। आथी ऋण आयन इलेक्ट्रॉन वादड़ विस्तरण थाय तेथी परमाणीय त्रिज्या शू थाय वधे, तेथी परमाणीय त्रिज्या वधे। बीजू एक वस्तु तो समूह में आवु होय तो समूह समूह में आपने खबर है कि लिथियम करता सोडियम अने सोडियम करता पोटेशियम की त्रिज्या वधारे होय, पण एलआई प्लस होय एनए प्लस होय अने के प्लस तो कोनी त्रिज्या वधारे थाय, तो ये थाय केम के एल बराबर लिथियम पहला हतो ने एल बराबर एन बराबर बे नुं तत्व हतुं, आ एन बराबर त्रण नुं हतुं, एन बराबर चार नुं छे पण एक गुमाव्या पछी एन बराबर त्रण नुं थयुं। आ नियोन जेवी रचना थई गई एन बराबर बे અને હિલિયમ જેવી રચના થઈ, હિલિયમ જેવી રચના થઈ અને નિયોન જેવી થઈ અને આની આર્ગોન જેવી રચના થઈ અને 19 પરમાણુ ક્રમાંક આનો 18, તો આ એન બરાબર હિલિયમ એન બરાબર 1 નું થયું, આ એન બરાબર 2 નું થયું, આ એન બરાબર 3 નું થયું, તો આ ધનાયનની પરમાણીય ત્રિજ્યાય વધે સમૂહમાં અને આયનીય ત્રિજ્યાય વધે। ઋણાયનની વાત કરી તો એફ માઇનસ સીએલ માઇનસ અને બી આર માઇનસ, તો એટલું યાદ રાખો ફ્લોરિન ક્લોરિન અને બ્રોમિન પરમાણીય ત્રિજ્યાય વધે અને આયનીય ત્રિજ્યા પણ વધે। આ એન બરાબર બેનું તત્વ, આ એન બરાબર ત્રણ, આ એન બરાબર ચાર, આ કોની વાત છે સમૂહની, સમૂહમાં પરમાણીય ત્રિજ્યાય વધે અને આયનીય ત્રિજ્યા પણ વધે। આભાર।